મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે ગુજરાત સરકારના ગુજરાત સ્ટેટ એવિએશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની લિમિટેડ ગુજસેલ દ્વારા આયોજિત એર શો 2016ને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે રાજ્યમાં ઉડ્ડયન ક્ષેત્રને પ્રેરિત કરી હવાઈ ઉડ્ડયન ક્ષેત્ર ઉપલબ્ધ કારકિર્દીની તકો વિશે યુવાનોએ જાગૃત કરવા માટે આ એર શોનું આયોજન કરવામાં આવ્યું છે। મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલે ગુજરાત સરકારના ગુજરાત સ્ટેટ એવિએશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની લિમિટેડ દ્વારા આયોજિત એર શો 2016ને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે રાજ્યમાં ઉડ્ડયન ક્ષેત્રને પ્રેરિત કરી હવાઈ ઉડ્ડયન ક્ષેત્રે ઉપલબ્ધ કારકિર્દીની તકો વિશે યુવાઓને જાગૃત કરવા માટે આ એર શોનું આયોજન કરાયું છે। 21મી સદીના બાળકો અને યુવાઓમાં આવી રોમાંચક સાહસ પ્રવૃત્તિઓ વિકસે અને સઘન તાલીમ મળે તે દિશામાં રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે તેમ તેમણે જણાવ્યું હતું। શ્રીમતી આનંદીબેન પટેલે રિવરફ્રન્ટ ખાતે આજથી શરૂ થયેલા એર શો પ્રસંગે જણાવ્યું હતું કે અમદાવાદના નગરજનોને હવાઈ ઉડ્ડયન અને આધુનિક વિમાનની તકનીક નિહાળવાની સતત બીજા વર્ષે તક મળી છે। બ્રિટિશ એક્રોબેટિક ચેમ્પિયન ટીમ ગ્લોબલ સ્ટાર્સ દ્વારા અદ્ભુત હવાઈ નિદર્શનો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા। આ એર શો યુવા પેઢીને એડવેન્ચર પ્રવૃત્તિ કરવા માટે પ્રેરિત કરશે। બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ અમદાવાદ।